હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું પનીર પાવભાજીની રેસીપી। તો તમે પાવભાજી તો બહુ ખાધી હશે, પણ આ રીતે પનીર પાવભાજી ક્યારે નહીં ખાધી હોય અને ઘરમાં કોઈ શાકભાજી નહીં હોય તો પણ એકદમ ઓછા શાકભાજીમાં તમે આ પાવભાજી બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં એટલી ટેસ્ટી લાગશે કે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે સૌથી પહેલાં તો પનીર પાવભાજી બનાવવા માટે આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી પેન રાખીશું અને તેમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળીશું। લગભગ ડુંગળીને મેં 2 મિનિટ જેવું સાતળી લીધું છે અને તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની। હવે તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું, મિક્સ કરીશું અને આદુ લસણની પેસ્ટને પણ 1 મિનિટ માટે સાતળી લઈશું। તો અહીંયા લસણનું પ્રમાણ થોડુંક વધારે અને આદુનું પ્રમાણ થોડુંક ઓછું એ રીતની તમારે પેસ્ટ બનાવીને લેવાની છે। અને હવે આદુ લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે તેમાં 3 મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટાં ઉમેરીશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ટામેટાને પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા પાવભાજી બનાવતી વખતે ખાસ તમારે કાંદા, આદુ લસણની પેસ્ટ અને ટામેટાને એકદમ સારી રીતે સાતળવા જરૂરી છે, તો જ તમારી પાવભાજીનો ટેસ્ટ સારો આવશે। સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે આપણા ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે। મિક્સ કરી દઈશું અને હવે ઢાંકીને આપણે ટામેટાને 3 મિનિટ માટે કૂક કરીશું એટલે આપણા ટામેટાં એકદમ ઝડપથી સોફ્ટ થઈ જશે। અને હવે લગભગ 3-1 મિનિટ જેવું થઈ જાય એટલે એકવાર આપણે ઢાંકણ હટાવીને ફરીથી ટામેટાને સારી રીતે મિક્સ કરી લઈશું। તો હજી પણ આપણે ટામેટાને થોડાક વધારે સોફ્ટ કરવાના છે, તો ફરીથી તેને ઢાંકીને 2 મિનિટ માટે કૂક કરી લઈશું। તો હવે 2 મિનિટ પછી આપણે ઢાંકણ હટાવીશું અને ટામેટાને ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ટામેટા એકદમ સારા એવા સોફ્ટ થઈ ગયા છે। તો એકવાર તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં મસાલા ઉમેરીશું। 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી આપણા પાવભાજીમાં કલર એકદમ સરસ આવશે। 2 ટીસ્પૂન તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું કે પછી મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું। 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું। કસૂરી મેથીનો ટેસ્ટ પાવભાજીમાં એકદમ સરસ લાગે છે। અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને મસાલાને પણ 1 મિનિટ માટે સાતળી લઈશું। તો અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરેલો છે એટલે તેનાથી આપણી ભાજીનો કલર એકદમ સરસ એવો આવશે। અને હવે તેમાં 1 ટીસ્પૂન બટર ઉમેરીશું। બટરથી આપણી પાવભાજી ખાવામાં એકદમ ટેસ્ટી એવી લાગશે। અને હવે બટર મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરી દઈશું અને ફરીથી તેને 1 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણું તેલ અને બટર સેપરેટ થવા લાગ્યું છે। તો હવે તેમાં 1 મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું કેપ્સિકમ ઉમેરીશું અને સાથે તેમાં અડધો કપ જેટલા બાફેલા ગ્રીન વટાણા ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 1 મિનિટ માટે આપણે તેને પહેલાં આ જ રીતે ખુલ્લું સાતળીશું અને ત્યાર પછી ફરીથી ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે કૂક કરી લઈશું। 2 મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ હટાવી લઈશું અને અહીંયા તમે જોઈ શકો છો આપણા કેપ્સિકમ હલકા એવા સોફ્ટ થઈ ગયા છે। તો એકવાર સારી રીતે મિક્સ કરીશું અને હવે તેમાં 2 ટીસ્પૂન પાવભાજી મસાલો ઉમેરીશું। તમે કોઈ પણ સારી એવી કંપનીનો યુઝ કરી શકો છો। મિક્સ કરી દઈશું અને મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સાતળીશું। હવે તેમાં બાફેલા બટાકા આ રીતે હાથેથી મેશ કરીને ઉમેરીશું। તો અહીંયા મેં 150 થી 200 ગ્રામ જેટલા બટાકાને બાફીને છાલ નીકાળીને ઠંડા કરી લીધા હતા। તમે ભાજી વધારે કે ઓછી કઈ રીતે બનાવો છો તમારે બટાકા એ પ્રમાણે લેવાના। અને હવે આપણી પાવભાજીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ પનીર ઉમેરીશું। તો અહીંયા મેં 250 ગ્રામ જેટલું પનીર લઈ લીધું છે, તેને આ રીતે ગ્રેટ કરીને ઉમેરી દઈશું।
તો અહીંયા આપણે પનીર પાવભાજી બનાવીએ છીએ એટલે પનીરનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું. હવે બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મસાલાની સાથે મિક્સ કરીશું. અને હવે આ રીતે મસાલાની સાથે પનીર અને બટાકા મિક્સ થઈ જાય એટલે તેમાં 1 કપ જેટલું પહેલાં આપણે ગરમ પાણી ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા તમારે પાવભાજીમાં ગરમ પાણીનો જ યુઝ કરવાનો છે. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે ફરીથી હવે તેમાં જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી ઉમેરતા જઈશું અને મેસરની મદદથી આપણી ભાજીને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. તો મેં ફરીથી 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરીને ભાજીને એકદમ સારી રીતે મેશ કરી લીધી છે. તમે ભાજી વધારે કે ઓછી કઈ રીતે બનાવો છો તેના ઉપર ડિપેન્ડ કરશે કે તમારે પાણીની જરૂરિયાત કેટલી જોવે છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અહીંયા ભાજી થોડીક જાડી છે તો ફરીથી આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને તેને ઢાંકીને 3 મિનિટ માટે કૂક કરીશું. 3 મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ હટાવી લઈશું અને ભાજીને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ભાજી બનીને તૈયાર થઈ છે, પણ હજી પણ આપણી ભાજી થોડીક થીક છે તો આપણે ભાજીને થોડીક લિક્વિડી રાખીશું. તો તેના માટે ફરીથી આપણે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરીથી તેને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું એટલે આપણી ભાજી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. અને 2 થી 3 મિનિટ પછી આપણે ભાજીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો આ રીતે જે આપણે તેલ અને બટર ઉમેરેલું હતું તે બધું જ સેપરેટ થઈને ઉપર આવી ગયું છે. મીન્સ કે આપણી ભાજી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ઉપરથી ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી પનીરની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ક્યારે આ રીતે ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે ભાજી આપણી તૈયાર છે તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે ભાજીને સાઈડ ઉપર રાખીશું અને ભાજી સાથે ખાવાની મજા પડી જાય તેવા મસાલા પાવ તૈયાર કરી લઈશું. તેના માટે મેં ગેસ ઉપર આ રીતે રોટલીનો તવો ગરમ કરવા માટે રાખી દીધો છે. હવે આ રીતે આપણે તેમાં 1 ટીસ્પૂન જેટલું બટર લગાવીશું અને તેને મેલ્ટ થવા દઈશું. અહીંયા તમે ઈચ્છો તો પાવને ફક્ત બટરમાં પણ શેકી શકો છો, પણ બહાર જે લારી ઉપર મસાલા પાવ મળતા હોય છે આપણે તેવા થોડાક મસાલાવાળા પાવ બનાવીશું. તેના માટે 1/4 ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલી ભાજી ઉમેરીશું. તમે થોડોક પાવભાજીનો મસાલો પણ નાખી શકો છો. હવે થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને પાવને આ રીતે બટરમાં અને મસાલાની સાથે મિક્સ કરીને બંને સાઈડથી પ્રેસ કરતા જઈને શેકી લઈશું. તો અહીંયા પાવ તમને વધારે કે ઓછા જે રીતના ક્રિસ્પી પસંદ હોય તમે એ રીતે તેને શેકી શકો છો. આ રીતે તાવેથાથી બંને સાઈડથી હલકું પ્રેસ કરતા જઈશું અને બંને સાઈડથી આપણે તેને શેકીશું. તો અહીંયા ભાજી સાથે ખાવાની મજા પડે તેવા એકદમ ટેસ્ટી અને મસાલાવાળા આપણા પાવ તૈયાર થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ ભાજી સાથે તેને સર્વ કરીશું. તો આ રીતે આપણે ભાજીને પહેલાં સર્વિંગ પ્લેટમાં નીકાળીશું, સાથે જ આપણે જે મસાલાવાળા પાવ તૈયાર કર્યા છે તે પણ સર્વ કરીશું અને થોડાક કાંદા અને ટામેટાના કચુંબરને સાથે સર્વ કરીશું. તો તમે ક્યારે આ રીતે એકદમ ઓછા શાકભાજીથી બની જતી પનીરની પાવભાજી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી લાગે છે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.